હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ દહીં આલુ સબ્જી। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ દહીં આલુ સબ્જી। તો મિત્રો, દહીં આલુ સબ્જી બનાવવા માટે મેં આ 4 મીડિયમ બટેટા લીધેલા છે। મિત્રો, આપણે પહેલાં આ બટેટાની છાલને ઉતારી લેશું। આવી રીતે છાલને ઉતારી લેવાની છે। તો આવી રીતે આપણે બધા બટેટાની છાલને ઉતારી લેશું। તો મિત્રો, આવી રીતે મેં ચારેયમાંથી છાલને ઉતારી લીધેલી છે। અને હવે મિત્રો, આપણે આને આવી રીતે કટ કરવાના છે। એકમાંથી 4 પીસ કરવાના છે। આવી રીતે આપણે 4 પીસ કરી નાખીશું। તો મિત્રો, મેં આવી રીતે 4 પીસ કરી લીધા। કુલ આપણે 16 પીસ થયા છે। મિત્રો, હવે આપણે આને પાણીમાં બાફવાના છે। આપણે આ કુકરમાં જવા દેશું। એકાદ કપ જેટલું આપણે પાણી નાખીશું। હવે મિત્રો, આમાં જલ્દીથી બફાઈ જાય અને એકદમ સરસ બટેટાનો ટેસ્ટ આપણે આવે એના માટે આપણે અડધી ચમચી નિમક નાખીશું। હવે મિત્રો, આપણે આને ઢાંકણ બંધ કરી અને એક જ વિસલ કરવાની છે। આપણે આમાં હાઈ ફ્લેમ ઉપર એક જ વિસલ કરવાની છે। તો હવે આપણે આને એક વિસલ કરી લેશું। તો મિત્રો, હવે આપણે આ બટેટામાં એક વિસલ થાય છે ત્યાં સુધીમાં આપણે હવે આ શાકનો મસાલો તૈયાર કરી લેશું। તો મિત્રો, આપણે શાકનો મસાલો બનાવવા માટે મેં આ પોણો કપ જેટલું દહીં, 1 કપ જેટલું, આ પોણા વાટકા જેટલું દહીં લીધેલું છે એ એમાં જવા દેશું। પછી મિત્રો, આપણે જેટલું આપણે આ શાક બનાવવું હોય એ પ્રમાણે તમારે ઓછા વધતું કરી લેવાનું છે। તો આ દહીંને પહેલાં એમાં જવા દીધું। આ ઘરનું જ જમાવેલું દહીં છે, એકદમ સરસ દહીં છે। હવે મિત્રો, આપણે આમાં અડધી ચમચી જેટલું સંચળ પાવડરને જવા દઈશું। આપણું દહીં આપણે જ્યારે શાકમાં કૂક થાય ત્યારે ફાટે નહીં એના માટે આ આપણે પ્રોસીજર કરવાની છે। હવે આ લાલ મરચું પાવડર અડધી ચમચી જવા દીધું। અડધી ચમચી ધાણાનો પાવડર છે એને જવા દઈશું। નાની અડધી ચમચી હળદર પાવડરને જવા દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો આપણે આવી રીતે સરસ મિક્સ કરી લીધેલું છે। તો મિત્રો, આપણે આ વિસલ થઈ ગઈ છે, એના પછી પણ 5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આવી રીતે થોડી પ્રેશર હોય એને કાઢી લેવાનું છે અને હવે આપણે આપણા બટેટાને ધોઈ લેશું। સરસ થઈ ગયા છે મિત્રો બટેટા આપણા। હવે આપણે આને કોઈ પણ ચાળણીમાં કાઢી લેવાના છે। તો આપણે એક ચાળણીમાં આને કાઢી લેશું। તો મિત્રો, આવી રીતે એક ચાળણીમાં મેં કાઢી લીધેલા છે। હવે મિત્રો, આપણે આને એક પ્લેટમાં પોળા કરી દેવાના છે થોડી વાર માટે, 5 મિનિટ માટે હવે આપણે આને ઠંડા થવા દેવાના છે। તો એક પ્લેટમાં આપણે લઈ લેશું। આવી રીતે એક પ્લેટમાં આપણે લઈ લેશું। તો મિત્રો, આવી રીતે મેં એક પ્લેટમાં બટેટા રાખી દીધેલા છે। હવે આ આપણે ઠંડા થાય ત્યાં સુધીમાં આપણી ગ્રેવીનો વઘાર કરી લેશું। તો મિત્રો, આપણે તેલ પણ મૂકી દીધેલું છે, અડધા ચમચા જેટલું તેલ નાખેલું છે। હવે મિત્રો, આપણે એમાં આખું જીરું જવા દઈશું। 1 ચમચી જેટલું આખું જીરું જવા દીધું છે। થોડી હિંગને જવા દઈશું। મીડિયમ ફ્લેમ કરી લેશું। હવે મિત્રો,
આ એક મરચાંના મેં નાના ટુકડા કરી લીધેલા છે એને જવા દેશું. આદુની પેસ્ટને જવા દેશું. એક મીડિયમ ડુંગળી લીધેલી છે એને આવી રીતે બારીક સુધારી લીધેલી છે એને જવા દેશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું. આપણે ડુંગળીને વધારે નથી પકવવાની, થોડીક કડક જ રાખવાની છે. તો આવી રીતે ડુંગળીને પણ સરસ સતળાઈ ગઈ છે. એકદમ સોફ્ટ નથી કરવાની. ડુંગળીનો મીઠો થોડો ટેસ્ટ હોય છે તો દહીંનો થોડો ખાટો ટેસ્ટ હોય છે. તો આ ખાટું મીઠું આપણી દહીં આલુની સબ્જી તૈયાર થાય છે. તો મિત્રો આવી રીતે સરસ થઈ ગયું છે. હવે મિત્ર આપણું આ દહીં મસાલા નાખીને રાખેલું છે એને જવા દેશું. અને મિત્રો દહીં નાખી અને પછી આપણે ખૂબ જ ચલાવવાનું છે. આવી રીતે 2 મિનિટ માટે આવી રીતે ચલાવવાનું છે. દહીં ફાટે તો પણ ચિંતા નહીં કરવાની. પણ એને સરસ સેટ થવા દેવાનું છે. તો આવી રીતે 2 મિનિટ માટે આપણે આને ચલાવીશું. તો મિત્રો આવી રીતે સરસ આપણી આ ગ્રેવી ઉકળી ગઈ છે. મિત્રો હવે આમાં આપણે થોડી ચટણી નાખીશું. અડધી ચમચી જ આપણે આગળ ચટણી નાખેલી છે. આ લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર છે, તીખું નહીં થાય. એક ચમચી આપણે આખી લાલ મરચું પાવડરની નાખેલી છે. મિત્ર આપણે આમાં નમક નથી નાખતા. આપણે નમક પહેલાં બટેટા બાફવામાં પણ નાખેલું છે અને આપણે સંચર પાવડર પણ નાખેલું છે. એટલે પછી ટેસ્ટ કરી અને પછી આપણે જોતા પ્રમાણમાં નમક નાખી શકીએ છીએ. તો મિત્રો આવી રીતે સરસ આપણી ગ્રેવી ઉકળી ગઈ છે અને હવે આપણે આ બટેટાના પીસને જવા દઈશું ને બધું સારી રીતે મિક્સ કરી લેશું. એકદમ સરસ જાડી આપણી ગ્રેવી થઈ ગઈ છે. થીક ગ્રેવી હોય તો જ આમાં ખાવામાં ખૂબ સારી લાગે છે. મિત્રો ઘણા લોકો બટેટાના જે આ ટુકડા છે એને ફ્રાય કરીને પણ નાખે છે, પણ આવી રીતે એક મિશ્ર કરીને નાખો તો પણ બહુ સરસ ટેસ્ટ આવશે આનો. અને ફ્રાય કરવામાં થોડું તેલનું પ્રમાણ વધી જાય છે. આમાં આપણે અડધા ચમચામાં જ આપણી આ શાકને તૈયાર કર્યું છે. તો મિત્રો હવે આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે થવા દેશું, જેથી આપણે આ બટેટાના ટુકડામાં પણ સરસ ગ્રેવી સેટ થઈ જાય. તો હવે આને ઢાંકણ ઢાંકી અને રાખી દેશું. તો આવી રીતે ઢાંકણ ઢાંકી દેશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. મિત્રો તમે જોઈ શકો છો તેલ બધું છૂટું પડી ગયું છે આપણી ગ્રેવીમાંથી. આવી રીતે સરસ એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો. આને તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. હવે મિત્ર આપણે આ ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા જવા દઈશું. અને મિત્ર ગરમ મસાલો પણ આપણે આમાં નાખી શકીએ છીએ.
હા, અડધી ચમચી જેટલો ગરમ મસાલો જવા દેશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડરને જવા દેશું. એકદમ મસ્ત ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ પેનને નીચે લઈ લેશું અને એક આપણે બાઉલમાં આને શાકને લઈ લેશું. મિત્ર, તૈયાર છે આપણો આ દહીં આલુ સબ્જી. તો મિત્ર, આ દહીં આલુ સબ્જી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.